ઉડાજણ ખાતે આવેલ કોમ્યુનિટી હોલમાં શ્રી રાજેન્દ્ર જૈત કોવિડ આઇસોલેશન સેન્ટરની શરૂઆત કરાઈ છે. તો આ પ્રસંગે ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સહિતના મહાનુભવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સુરતમાં કોરોના કાળો કેર વર્તાવી રહ્યો છે ત્યારે હોસ્પિટલમાં બેડ ખૂટી પડતા વિવિધ સમાજ અને સામાજિક અગ્રણીઓ અને આગેવાનો દ્વારા કોવિડ આઇસોલેશન સેન્ટરો શરૂ કરાઈ રહ્યા છે, જે અંતર્ગત શ્રી સૌધન બૃહદ તપાગચનીય ત્રિસ્તુતિક જૈન સંઘ સુરત થરાદવાડા તથા શ્રી જૈન શ્વેતાંબર મુમુક્ષ પૂજ્ય યુવક મહાસંઘ સુરત દ્વારા અડાજણ ખાતે શ્રી રાજેન્દ્ર જૈત કોવિડ આઇસોલેશન સેન્ટર શરૂ કરાયું હતું. ઉદઘાટન સમયે ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ, મેયર સહિતનાઓ હાજર રહ્યા હતા. સુરતમાં કોરોનાની મહામારી વચ્ચે અનેક સમાજ દ્વારા આઇસોલેશન સેન્ટરો શરૂ કરાયા છે, જેમાં અડાજણમાં જૈન સમાજ દ્વારા વધુ એક આઇસોલેશન સેન્ટરની શરૂઆત કરાઈ રહી છે. બ્યુરો રિપોર્ટ, સ્પીડ ન્યૂઝ 17, સુરત. જી સર, આજે ખાસ જૈન સમાજ દ્વારા આઇસોલેશન સેન્ટરની શરૂઆત કરવામાં આવી છે. સુરતની અલગ અલગ સંસ્થાઓ પણ હવે આગળ આવી રહી છે કોરોનાની આ મહામારી સામેની લડાઈમાં. કોરોનાને કારણે જે સ્થિતિ વણસેલી હતી, એ વણસેલી સ્થિતિને કાબુ લેવા માટે સરકારે પોતે પણ પ્રયત્ન કર્યા અને સાથે સાથે સામાજિક સંસ્થાઓ સાથે મળીને ભારતીય જનતા પાર્ટીના આગેવાનો કાર્યકર્તાઓએ પણ જે રીતે પ્રયત્ન કર્યા અને એના કારણે અમે દરેક સાંસદ અને દરેક ધારાસભ્યોને અને સંગઠનને ઓછામાં ઓછા 100-100 બેડના આઇસોલેશન સેન્ટર શરૂ કરે, એમાં 25-30% ઓક્સિજનની પણ વ્યવસ્થા હોય. મારી પાસે ગઈકાલના રિપોર્ટ સુધી હમણાં સુધીમાં આખા રાજ્યમાં 12,000થી વધુ આઇસોલેશન બેડ અને એમાં 25% જેટલો ઓક્સિજન સાથેનું એ વ્યવસ્થા થઈ છે. ને આવનારા દિવસોમાં મને લાગે છે 2-3 દિવસની અંદર બીજા 8-10 હજાર સુધી એ પહોંચશે, એટલે અમે 20,000ને ક્રોસ કરીશું. એના કારણે સિવિલ અને જે સરકારી હોસ્પિટલો પરથી ભારણ પણ ઘટ્યું છે. ખૂબ સારી સેવા એ કરે છે સિવિલ હોસ્પિટલની અંદરનો સ્ટાફ, ડૉક્ટર્સ, પેરામેડિકલ સ્ટાફ, નર્સિંગ સ્ટાફ ખૂબ એમણે સેવા કરી છે, પરંતુ ખૂબ દબાણને કારણે એમણે થોડો થાક્યા છે ત્યારે એમને પણ રિલીઝ થાય છે. અને આ રિલીફ મળવાના કારણે અને સારી સગવડ જ્યારે આવી સંસ્થાઓ દ્વારા આપવામાં આવે છે એના કારણે લોકો અહીંયા આવવાનું પણ પસંદ કરવા લાગ્યા છે. આજે જૈન સમાજ દ્વારા આજે આઇસોલેશન બેડની વ્યવસ્થા કરીને શરૂ કરવામાં આવી છે, એમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને જ્યારે આવી સંસ્થાઓ જોડાય છે ત્યારે કોરોના સહિત કોઈપણ મહામારીની સામે આપણે લડીને જીતવા માટે સક્ષમ બનીએ છીએ. સર, ઓક્સિજનની જે પ્રમાણે અછત વર્તાય છે તો સરકાર કઈ રીતે તૈયારી દર્શાવી રહી છે? કોરોનાને મહત આપવા વેક્સિનેશન જ અકસીર ઉપાય છે. વેક્સિનેશન અભિયાનમાં આપણે ગુજરાતીઓ અગ્રેસર છીએ, પરંતુ કોરોના સામેનો જંગ જીતવા આપણે આ ઝુંબેશને વધુ વેગવાન બનાવવાની છે. 45 વર્ષથી વધુ વયની દરેક વ્યક્તિ વહેલામાં વહેલી તકે વેક્સિન લે એ અનિવાર્ય છે. કોરોના સામે આ અમોઘ શસ્ત્ર એ વેક્સિન છે. સમગ્ર રાજ્યમાં આપણી આસપાસ જ સરકારી સંસ્થાઓ અને ખાનગી સંસ્થાઓમાં વેક્સિન આસાનીથી ઉપલબ્ધ છે. અને હા, કોરોનાની રસી સંપૂર્ણ સલામત છે, એટલે વેક્સિન લેવામાં કોઈ વિલંબ ના કરીએ. કોરોનાની કૂચને અવરોધવાનો અકસીર ઉપાય એટલે રસીકરણ. આ એપ્રિલને રસીકરણ માસ બનાવીએ, આપણે વેક્સિન લઈએ અને સ્વજનોને લેવડાવીએ. માસ્ક પહેરીએ, હાથને સ્વચ્છ રાખીએ, સોશિયલ ડિસ્ટન્સિંગનું ચુસ્ત પાલન કરીએ અને કોરોનાને ફરી હરાવીએ.